કેમ છો? મજામાં? આઈ હોપ કે તમે એકદમ સ્વસ્થ અને મસ્ત હશો. આજે આપણે મળી રહ્યા છીએ ચોથા દિવસે, એટલે કે તારીખ છે કઈ તારીખ છે જોઈ લો. તો 21 તારીખ છે, 21 જુલાઈ 2022, અને આપણે 30 દિવસથી અલગ અલગ ફૂડ ટ્રાય કરવાના છીએ. અને આજે હું આવ્યો છું અહીંયા, મારી પાછળ તમે જે રોડ જોઈ રહ્યા છો એ કિંગ્સબરીનો રોડ છે. હું જે વિડીયો સિરીઝ કરી રહ્યો છું એનો ઇન્ટેન્સ એવો નથી કે તમને કોઈ દિવસ તમે આ ફૂડ જોયું નહીં હોય પહેલાં, પરંતુ 30 અલગ દિવસ આપણે બજેટમાં ફૂડ ટ્રાય કરવાનું હોય તો શું કરી શકીએ, આપણે કન્ફ્યુઝ હોય તો એક જસ્ટ રેફરન્સ મળે. અને અહીંયા યુકેમાં અલગ અલગ રેસ્ટોરન્ટમાં કઈ જગ્યાએ શું શું મળે છે એનો પણ એક તમને આઈડિયા મળે. એના માટે હું અહીંયા કિંગ્સબરી આવ્યો છું, અને કિંગ્સબરી છે શ્રી સાઈ વડાપાવ. શ્રી સાઈ વડાપાવ છે, બહુ ફેમસ છે વડાપાવ અને બીજી ફરસાણની વસ્તુઓ માટે. તો આજે આપણે જોઈશું કે ફરસાણની વસ્તુઓમાં કઈ વસ્તુ આપણે બજેટમાં અને ફૂલ. એકચ્યુઅલી મેં પ્લાનિંગ કર્યું હતું દાબેલી ખાવાનું, પરંતુ દાબેલી છે એ એક ફેમિલીની જે શોપ છે એમાં જે દાબેલી મળે છે બધી એક્સપ્લોર કરી છે, પરંતુ કિંગ્સબરીમાં એક ફેમસ દાબેલીની શોપ છે એ આજે બંધ હતી. એટલા માટે અહીંયા આપણે આવ્યા છીએ આજે શ્રી સાઈ વડાપાવ જે કિંગ્સબરી છે એમાં જોઈએ શું અવેલેબલ છે. ખાસ્તા કચોરી खास्ता कचौरी है, चाट आएगा। શું चाट ચાટ नॉट खास्ता कचौरी। એક વડાપાવ અને એક સ્પેશિયલ દાબેલી. एक बड़ा बने कुछ एडिटिंग है એટલું. આપણે 2-3 ઓપ્શન બદલતા નક્કી કર્યું કે એક સ્પેશિયલ દાબેલી છે સાઈ અને વડાપાવ, બે વસ્તુ. કેમ કે સાઈ વડાપાવથી ફેમસ છે તો આપણે વડાપાવ ટ્રાય કરીશું, અને એક સ્પેશિયલ દાબેલી, બે વસ્તુ ટ્રાય કરવાની છે. તો હવે જોઈએ એનો ટેસ્ટ કેવો છે, અને તમે પણ ટ્રાય કરો તો આટલા બધા ઓપ્શન અવેલેબલ છે. તમે વડાપાવ આવી ગયું છે. વડાપાવ જોડે જે બોમ્બે સ્ટાઇલમાં આઈ થિંક વડાપાવ આપે છે કે ચટણીની અંદર વડાપાવ દાબીને મરચું એક્સ્ટ્રા આપે છે, એ રીતે અહીંયા આપે છે. બહુ સ્પાઇસી પણ નથી અને બહુ મીડિયમ છે, મજા આવે. થેન્ક યુ. હા, બ્લોગ બનાવું ફૂડ બ્લોગ બનાવું છું યુટ્યુબ માટે. YouTube मारे YouTube માં કેલા હા, કઈશું ધમાયું ધમાયું કેલા પર 3270. 32 ચાલેગા આ લીધું ને? તમારે કંઈ કેવું હોય તો કહો. હા, એ તો છે. મજાની દાબેલી. આગળ હું તમને બીજી ફેમિલીમાં ક્યાં ક્યાં ખાધેલી છે એનો પણ તમને બતાવવાનું.
આપણે વડાપાવ અને દાબેલી ખાધી છે. ટેસ્ટ બહુ યુનિક હતો કેમ કે એના માટે જ ફેમસ છે, ફરસાણ માટે જ શ્રી સાઈ. પરંતુ એક ડ્રોબેક એવો મને લાગ્યો, મેં બિલ પે કર્યું ત્યારે એમને સર્વિસ ચાર્જ લીધો. નોર્મલી કોઈ જગ્યાએ સર્વિસ ચાર્જ લેતા નથી, પરંતુ અમને સર્વિસ ચાર્જ લીધો. એ થોડુંક કદાચ ઓનર જોતા હોય તો વિચારજો. અને જે દાબેલીની પ્રાઇસ હતી ને, મને થોડીક વધારે લાગી, કેમ કે 3 પાઉન્ડમાં હોય ને તો ફેર ઇનફ છે. પરંતુ 3.75 હતા અને વડાપાવના 1.30 હતા. વડાપાવના ઓકે હતા ટેસ્ટ અને ક્વોલિટી પ્રમાણે, પરંતુ જે દાબેલીના હતા એ થોડા એક્સ્ટ્રા હતા. તો જે ઓનર છે કદાચ જોઈ રહ્યા હોય તો થોડુંક ધ્યાન રાખજો એ બાબતે, કેમ કે 3 પાઉન્ડની દાબેલી હોય તો આપણે થોડુંક વીકમાં 1-2 વખત ખાવી તો ખાઈ શકાય, જેમ પકોડી ખાતા હોય એ રીતે. પરંતુ 3.75 થોડા, હવે 75 પેનીમાં શું ફરક પડે તમે અહીંયા આવશો ત્યારે ખબર પડશે કે 75 પેનીનો પણ ફરક બહુ બધો પડે છે. આજનું વેધર થોડું ક્લાઉડી છે. 2 દિવસ ગરમી પછી આજનું ટેમ્પરેચર લગભગ 20-25ની આસપાસ છે અને સૂરજ આજ તો જોવા જ નથી મળ્યો. સવારે થોડો તડકો હતો ને પછી સૂરજ જોવા જ નથી મળ્યો. તો આઈ હોપ કે તમને આજના વ્લોગમાં મજા પડી હશે. અને તમારે પણ જો શ્રી સાઈનું, એટલે કે તમે જો ફેમિલીમાં હોય તો, અને કિંગ્સબરીમાં અને હેરોમાં 3 જગ્યાએ અલગ જગ્યાએ હોય તો તમને આ જોવા મળે તો ટ્રાય કરજો. ઘણી બધી વસ્તુઓ છે, પરંતુ આજે ઘણા બધા ઓપ્શન બદલતા છેલ્લે વડાપાવ અને દાબેલી ઉપર આપણી ગાડી સ્ટોપ થઈ છે. તો તમને કેવો લાગે વિડીયો મને કમેન્ટ કરીને લખજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા દોસ્તોને શેર કરજો. મળીએ એક નવા વિડીયોમાં. આપણે ડેલી 30 દિવસ અલગ ફૂડ ટ્રાય કરવાના છે. તો આવતીકાલે કઈ ફૂડ ટ્રાય કરવું અથવા કઈ રેસ્ટોરન્ટ ટ્રાય કરવું તમે મને કોમેન્ટ કરીને જરૂરથી. ચલો મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.